ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે યુનિટ 6 મેડમ તમે તો કરાવી લીધું છે એવું નથી, આપણે રિવિઝન કરી લઈએ. એના એમસીક્યુ પણ આપણે સાથે સાથે કરી લઈએ, બરોબર? તો યુનિટ 6 આ પ્રાણીઓના નામ છે, બરોબર? સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ. એની સામે એના અવાજ, સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ લખેલા છે. ડોગ, તો ડીઓજી ડોગ એટલે કૂતરો. કૂતરો શું કરે? ભસે. તેને શું કહેવાય? બાર્ક્સ. શું કહેવાય? બાર્ક્સ. જો સામેના પેજ ઉપર BARKS બાર્ક્સ એટલે ભસવું, બરોબર? સામે પ્રાણીઓના સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ લખ્યા છે. સામેના પેજ ઉપર એના અવાજ, એના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ લખ્યા છે. પછી શું છે? સિએટિક કેટ એટલે બિલાડી. સિએટિક કેટ એટલે બિલાડી. પછી COW કાઉ એટલે ગાય. COW કાઉ એટલે ગાય. SHEEP શીપ એટલે ઘેટું. SHEEP શીપ એટલે ઘેટું. PIG પીગ એટલે ભૂંડ. DONKEY ડોંકી એટલે ગધેડું. CROW ક્રો એટલે કાગડો. COCK કોક એટલે કૂકડો. COCK કોક એટલે કૂકડો. DUCK ઢક એટલે બતક. DUCK ઢક એટલે બતક. પછી HEN હેન એટલે મરઘી. HEN હેન એટલે મરઘી. DOVE ડવ એટલે કબૂતર. DOVE ડવ એટલે કબૂતર. આપણે પ્રાણીઓના સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ આપણે બોલ્યા. હવે એના અવાજ. BARK બાર્ક્સ એટલે ભસવું. કોણ ભસે? કૂતરો. પછી MEWS મ્યુ એટલે મિયાઉ મિયાઉ કરવું. કેટ એટલે બિલાડી. MSS મૂ એટલે ભાંભરવું. BLEATS બિલિટ્સ એટલે બેબે કરવું. બિલિટ્સ એટલે બેબે કરવું. GRUNTS ગ્રન્ટ્સ એટલે ડરકવું. GRUNTS ગ્રન્ટ્સ એટલે ડરકવું. પછી બ્રે. BRAYS બ્રે એટલે ભૂકવું. BRAYS બ્રે એટલે ભૂકવું. CAWS કૌ એટલે કાકા કરવું. પછી શું છે? CROWS ક્રો એટલે કુકડી કૂક કરવું. કો એટલે કુકડી કૂક કરવું. QUACKS ક્વેક એટલે બતકનો અવાજ. CLUCKS ક્લક એટલે મરઘીનો અવાજ. COOS કુ એટલે ઘૂઘું કરવું. હવે શું છે? LION લાયન એટલે સી. LION લાયન એટલે સી. HORSE હોર્સ એટલે ઘોડો. ELEPHANT એલિફન્ટ એટલે હાથી. GOAT ગોટ એટલે બકરી. ગોટ એટલે શું થાય? બકરી. હવે ROARS રોર એટલે ગર્જના કરવી. NEIGHS નેય એટલે હણહણવું. TRUMPETS ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. BLEATS બિલ્ટ્સ એટલે બેબે કરવું. બરોબર વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી એકવાર રિવિઝન કરી લઈએ. DOG ડોગ એટલે કૂતરો. સિએટિક કેટ એટલે બિલાડી. COW કાઉ એટલે ગાય. SHEEP શીપ એટલે ઘેટું. PIG પીગ એટલે ભૂંડ. DONKEY ડોંકી એટલે ગધેડો. CROW ક્રો એટલે કાગડો. COCK કોક એટલે કૂકડો. DUCK ડક એટલે બતક. પછી HEN હેન એટલે મરઘી. DOVE ડવ એટલે કબૂતર. BARKS બાર્ક્સ એટલે ભસવું. MEWS મ્યુ એટલે મિયાઉ મિયાઉ કરવું. MSS મૂ એટલે ભાંભરવું. BLEATS
એસ બિલિટ્સ એટલે શું થાય? બે બે કરવું. બિલિટ્સ એટલે બે બે કરવું. GRUNTS ગ્રન્ટ એટલે ડરકવું. BRAYS બ્રે એટલે ભૂકવું. CAWS કાઉ એટલે કાકા કરવું. CROWS કો એટલે કુકડી કૂક કરવું. QUACKS ક્વેક એટલે બતકનો અવાજ. CLUCKS ક્લક એટલે મરઘીનો અવાજ. COOS કુ એટલે ઘૂઘું કરવું. હવે શું છે? LION લાયન એટલે સિંહ. HORSE હોર્સ એટલે ઘોડો. ELEPHANT એલિફન્ટ એટલે હાથી. GOAT ગોટ એટલે બકરી. હવે ROARS રોર એટલે ગર્જના કરવી. NEIGHS નેઈ એટલે હણહણું. કોણ હણહણે? ઘોડો. TRUMPETS ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. BLEATS બિલિટ્સ એટલે બે બે કરવું. બે બે કોણ કરે? બકરી. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે યુનિટ 6 ના MCQ લઈ લઈએ. એ તમારે હોમવર્કમાં કરવાના રહેશે પાકી નોટમાં. જો યુનિટ 6 શું લખ્યું છે? બાર્ક એટલે શું? ભસવું, ડરકવું કે ભાંભરવું? શું આવે? બાર્ક એટલે ભસવું. શું આવે? ELEPHANT નો ઉચ્ચાર શું થાય? એક એલિફન્ટ કે એપલ? શું આવશે? એલિફન્ટ. શું આવશે? એલિફન્ટ. પછી શું છે? COCK એ શેનો સ્પેલિંગ છે? પ્રાણી, પક્ષી કે રંગ? શેનો સ્પેલિંગ છે વિદ્યાર્થી મિત્રો? તો પક્ષીનો. આ 4 પગવાળા અને આ કલરના નામ છે. એમ ને બીજી ABCDમાં ખાલી જગ્યા લખાય. બીજી ABCDમાં એ, આ બી અને સી, તો કયો લખાય? એ. હવે ગણો, કાઉન્ટ કરો. 1 2 3 4 5 6 7 8 ને 9. આમાંથી 9 ક્યાં છે? તો આ રહ્યા. તો તમારે અહીં શું કરવાના રહેશે? રાઈટ. શું કરવાના રહેશે? રાઈટ. 19 ને ગુજરાતી અંકમાં ખાલી જગ્યા લખાય. બગડે 8 28, બગડે 9 29 કે એકડે 9. તો શું આવશે? એકડે 9. અહીંયા રાઈટ કરવાનું. CDEFG પછી શું આવે? H P કે B? H. શું આવશે? H. શું આવશે? H. હવે LI ખાલી જગ્યા N સ્પેલિંગ પૂર્ણ કરો. AEO તો શું આવશે? O. LION. બરોબર. હવે શું છે? બી. આ પહેલી ABCD નો છે અને આ બીજી ABCD નો છે. નો ઉચ્ચાર શાસ્ત્ર શું થાય? બ, ક કે પ? તો શું થાય? બ. શું થાય? બ. તો અહીં તમારે શું કરવાનું? રાઈટ. ગાનું અંગ્રેજી શું થાય? GARA. શું થાય? શું થાય? ગનું શું થાય? જી. અહીં શું કરવાનું તમારે? રાઈટ કરવાનું. નીચેનામાંથી ક્રોનો સ્પેલિંગ કયો છે? DOVE, CROW, PARROT. પેરોટ એટલે પોપટ. ડવ એટલે કબૂતર અને ક્રો એટલે કાગડો. તો શું આવશે? CROW. વિદ્યાર્થી મિત્રો, તમે સ્પેલિંગ પાકા કર્યા હશે તો તમને આવડશે. બરોબર. MCQ માં તમને તકલીફ પડશે નહીં. હવે શું છે? બિલિટ એટલે શું? બે બે કરવું, ડરકવું કે ભૂકવું? તો શું આવશે? બે બે કરવું. અહીં શું આવશે? રાઈટ. નીચેનામાંથી કેટનો સ્પેલિંગ કયો છે? DOG, CAT કે PIG? તો શું આવશે? CAT. પછી ડક એટલે શું? કબૂતર, કૂકડો કે બતક? તો શું આવશે? બતક. શું આવશે? બતક. નેટ એટલે શું?
હણહણવું, બે બે કરવું કે ભાંભરવું? શું આવશે? હણહણવું. શું આવશે? હણહણવું. નીચેનામાંથી પીગનો સ્પેલિંગ કયો છે? DOVE, GOAT કે PIG? કયો છે? તો PIG. તો અહીં શું? અહીં તમારે રાઈટની નિશાની કરવાની. પછી ગોટ. ગોટ એટલે શું થાય? બકરી. ની કેટલા કાન હોય છે? ONE 1, TWO 2, THREE 3. તો કેટલા હોય? કેટલા હોય વિદ્યાર્થી મિત્રો? 3. એ નાના 2 હોય. અહીં શું કરવાનું? 2 પર રાઈટ કરવાનું. ડોગ. ડોગ એટલે કૂતરો. ની કેટલા પગ હોય છે? TWO, THREE કે FOUR. 4 એટલે 4. 4 એટલે 4. તો અહીંયા રાઈટ કરવાનું. પછી રોઅર એટલે શું? ગર્જના કરવી, ઘૂઘૂ કરવું કે ભાંભરવું? શું આવશે? રોઅર એટલે ગર્જના કરવી. શું? રોઅર એટલે ગર્જના કરવી. નીચેનામાંથી હોર્સનો સ્પેલિંગ કયો છે? GOAT, HORSE, DOVE. શું આવશે? તો HORSE. હોર્સ એટલે ગધેડો? ના, ઘોડો. પછી COW. એ શેનો સ્પેલિંગ છે? પ્રાણી, પક્ષી કે રંગ? તો શેનો સ્પેલિંગ છે વિદ્યાર્થી મિત્રો? પ્રાણીનો. તો અહીં શું કરવાનું? રાઈટ. અંગ્રેજીમાં બે શબ્દોને જોડવા ખાલી જગ્યા મુકાય. AND કે A? શું મુકાય? AND. કાગડો, ચકલી. તો અને. એન્ડ એટલે અને. આપણે એન્ડ મૂકીએ તો થાય ને બે નામોની વચ્ચે, તો શબ્દ જોડાય. તો અહીં શું આવશે? AND. આપણે ફરી એકવાર રિવિઝન કરી લઈએ અહીંથી ને. શું છે? બિલીટ એટલે બે બે કરવું. નીચેનામાંથી કેટનો સ્પેલિંગ CAT, કેટ. ડક એટલે શું? તો બતક. ને એટલે શું? હણહણવું. ને એટલે શું? હણહણવું. નીચેનામાંથી પીગનો સ્પેલિંગ કયો છે? તો PIG. ગોટ. ને કેટલા કાન હોય છે? ગોટ એટલે બકરી. તો TWO 2. ડોગ. ડોગને કેટલા પગ હોય છે? એટલે કૂતરાને પગ કેટલા હોય છે? 4. 4 એટલે 4. રોઅર એટલે શું? તો ગર્જના કરવી. નીચેનામાંથી હોર્સનો સ્પેલિંગ કયો છે? તો HORSE. હોર્સ. COW. એ શેનો સ્પેલિંગ છે? તો પ્રાણીનો. અંગ્રેજીમાં બે શબ્દોને જોડવા ખાલી જગ્યા મુકાય. AND કે A? તો AND. હવે ડોંકી એટલે શું? ગધેડો, ઘોડો કે ઊંટ? શું થાય? ગધેડો. ડોંકી એટલે ગધેડો. ડોંકી એટલે શું? વેરી ગુડ, ગધેડો. પછી ખાલી જગ્યા. ELEPHANT. શેનો છે? એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. એલિફન્ટ આગળ કયો આર્ટિકલ મુકાય? A કે AN? શું મુકાય? તો AN. સ્વર આવે. AEIOU. ઈ આવ્યું એટલે એની આગળ કયો આર્ટિકલ આવશે? AN. હવે ખાલી જગ્યા હેન આગળ કયો આર્ટિકલ આવે? તો A. કયો આવે? A. અહીંયા હું લેક્ચર પૂરો કરી રહી છું વિદ્યાર્થી મિત્રો. તમારે MCQ 1 થી ને 25 તમારી પાકી નોટમાં લખવાના રહેશે યુનિટ 6 ના. થેન્ક યુ.